અમે પ્રીતના બનાવ્યા હતા સરોવર, કિસ્મતના ખેલાયા એવા ખેલ બની ગયા એ ઝાંઝવાના નીર. કાકી, કાકી, આ મારી પરી. હા, તને દુનિયાની બધી જ ખુશીઓ મળે એમાં મારા આશીર્વાદ છે. એક જરૂરી વ્યક્તિના આશીર્વાદ લેવાના બાકી છે. ચાલ લઈ લે. જો ભાવના, તારી થનાર વહુ ઘરે આવી છે. બેટા, મારા દીકરાના જીવનમાં ખામોશી છવાઈ ગઈ હતી. એ ભલે લોકોની સામે ખુશ રહેવાના નાટક કરતો હોય, પણ હું એની આંખોને જોઈ શકું છું. હું હંમેશા એને જાણવાનો પ્રયત્ન કરતી હતી કે એની ખુશીઓ ક્યારે પાછી આવશે. પણ હવે ખુશીઓની લહેર આવી છે અને ભગવાનને હું પ્રાર્થના કરીશ કે આ ખુશીઓની લહેરને કોઈની નજર ના લાગે. આ મારી કાકી માત્ર મારી કાકી નથી, મારી મા સમાન છે. અમારા માટે મારી કાકીએ જે ત્યાગ આપ્યો છે એવો ત્યાગ જગતની કોઈ સ્ત્રી ના આપી શકે. અમારા ભાઈ બહેનના પ્રેમમાં ભાગલા ના પડે એના માટે મારી કાકીએ એની કૂખ જીવનભર સૂની રાખી છે. ત્યાગની મૂર્તિ છે મારી કાકી. મેં ગયા જન્મમાં ખૂબ સારા કર્મો કર્યા હશે કે મને મારા આ જન્મમાં વિક્રમ જેવો પ્રેમી અને તમારા જેવી ત્યાગની મૂર્તિ સમાન સાસુમાં મળ્યા. મારાથી જો કંઈ ભૂલ થઈ જાય તો એક નાદાન સમજીને મને માફ કરી દેજો. તમારા જો મને એક બૂંદ આશીર્વાદ પણ મળી જશે ને તો હું આ ઘરને સ્વર્ગ બનાવી દઈશ. તે કહ્યું હતું ને કે તને મારા વિક્રમને મળવું છે. જો હું એને લઈને આવી. હાય. હાય. નાક ઉપર ગુસ્સો અને વાત વાતમાં ઝઘડો કરનારી આજે શાંત કેમ છે? હું કંઈ શાંત નથી. આ તો તમે મારા બેનના પ્રેમી નીકળ્યા ને એટલે મેં તમને છોડી દીધા. નહીં તો આ રાધિકા આટલી આસાનીથી કોઈને છોડી દે ને એમ નથી, સમજ્યા? એ આગળી નીચી કરો. ગુસ્સો કરતા મને પણ આવડે છે. હા, તમે મારી પરીની બેન છો એટલે જવા દઉં છું, નહીં તો. સ્ટોપ યાર, તમે લોકો મળ્યા નથી કે ઝઘડો શરૂ થયો નથી. આજ પછી જો હવે કોઈ પણ બાબતમાં ઝઘડો કર્યો ને તો હું તમને બંનેને માફ નહીં કરું. ચલો દોસ્તી કરી લો. હું મારો ઈગો નહીં છોડું. પહેલાં દુશ્મનીની શરૂઆત પણ મેં કરી હતી અને આજે દોસ્તીની પહેલ પણ હું જ કરીશ. મારી સાથે દોસ્તી કરશો? દોસ્તી કરીને દોસ્તી નિભાવશો ખરા? તમે રાધિકાની દુશ્મની જોઈ છે, એકવાર દોસ્તી કરીને જુઓ. રાધિકાની દોસ્તી તમે જીવનભર યાદ રાખશો. તમારી દોસ્તી મને મંજૂર છે. દોસ્તીમાં તમે નહીં, તું કહીને બોલાવે. અને સાચી દોસ્તીની શરૂઆત માત્ર હાથ મિલાવવાથી નહીં પણ ગળે મળીને થાય છે. ઓકે.